હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સુરતનું ફેમસ ફૂડ ચીઝ પનીર ગોટાળો, જેને તમે પેપર ઢોસા જોડે અથવા તો પાઉં સાથે સર્વ કરી શકો છો. અને ખૂબ જ ઓછા સમયમાં એકદમ ટેસ્ટી ચીઝ પનીર ગોટાળો બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો ચીઝ પનીર ગોટાળાની રેસીપી જોઈ લઈએ. રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચીઝ પનીર ગોટાળો બનાવવા માટે એક પેન લઈ તેમાં 2 ચમચી જેટલું તેલ નાખીશું અને સાથે જ તેમાં 2 મોટી ચમચી જેટલું બટર નાખીશું અને તેને સ્લો ફ્લેમ પર ગરમ થવા દઈશું. બટરની જગ્યાએ તમે ઘરનું માખણ પણ નાખી શકો છો. બટર ઉમેરવાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તેલ અને બટર ગરમ થઈ જાય પછી તેમાં 1 ચમચી જેટલું જીરું નાખીશું અને જીરાને સરસ શેકી લઈશું. જીરું શેકાય પછી તેમાં 1/4 ટેબલસ્પૂન જેટલી હિંગ, સાથે જ તેમાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ અને 1 થી 1.5 ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. આમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાના, એટલે તીખાશનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરી તેને 1 થી 2 સેકન્ડ માટે શેકી લઈશું. આદુ લસણ અને મરચાં સારી રીતે શેકાઈ જાય પછી આપણે તેમાં 1 નંગ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ડુંગળી આપણે આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળવાની છે. 3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. તો હવે તેમાં આપણે 1 નંગ ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું અને ટામેટાને સારી રીતે મિક્સ કરી લઈશું અને ટામેટાને પણ થોડુંક સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. વચ્ચે વચ્ચે તમારે ટામેટાને મિક્સ કરતા રહેવાનું એટલે તે બરાબર શેકાય. તો 3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો ટામેટા સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં 200 ગ્રામ જેટલી ઝીણી સમારેલી પાલકની ભાજી નાખીશું. હવે પાલકની ભાજીને સારી રીતે મિક્સ કરી 1 થી 2 મિનિટ માટે સ્લો ફ્લેમ પર થવા દઈશું. 1 થી 2 જ મિનિટમાં બધી જ પાલકની ભાજી સોસવાઈ જશે. તો 1 થી 2 જ મિનિટમાં તમે જોઈ શકો છો ભાજી સારી રીતે સોસવાઈ ગઈ છે. હવે પાઉંભાજીના મેસણના મદદથી બધું સારી રીતે મેશ કરી લેવાનું, એટલે સરસ ગ્રેવી જેવું થઈ જશે. આ ટાઈમે તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. તો અહીં બધું સારી રીતે મેશ થઈ ગયું છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. આગળ આપણે ચીઝ ઉમેરવાનું છે, એટલે ચીઝમાં થોડુંક મીઠાનું પ્રમાણ હોય છે, તો તમારે મીઠું ઉમેરવામાં થોડુંક ધ્યાન રાખવાનું. સાથે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી બધા મસાલાને 2 થી 3 મિનિટ માટે બરાબર શેકી લઈશું. આ રીતે મસાલા સારી રીતે શેકાઈ જાય પછી તેમાં 150 ગ્રામ જેટલું છીનેલું પનીર ઉમેરીશું. સાથે જ તેમાં 100 ગ્રામ જેટલું છીનેલું ચીઝ ઉમેરીશું. મેં અહીં પ્રોસેસ ચીઝ લીધું છે. હવે ગેસની ફ્લેમ સ્લો રાખી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો, જેથી આવનારા નવા વિડીયો નોટિફિકેશન તમને તરત જ મળે. તો અહીં બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે અડધો કપ જેટલું પાણી નાખીશું અને એક વખત તેને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી 4 થી 5 મિનિટ માટે થવા દઈશું. આ શાક ટેસ્ટમાં એટલું સરસ બને છે કે એક વખત બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે. વચ્ચે વચ્ચે તમારે શાકને મિક્સ કરતા રહેવાનું, એટલે તે તળિયે બિલકુલ નહીં ચોંટે. હજી આપણે શાકને મીડિયમ ફ્લેમ પર 3 થી 4 મિનિટ માટે થવા દઈશું. 4 થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું શાક એકદમ સરસ પરફેક્ટ બની ગયું છે. આ શાક થોડુંક આ રીતનું ઢીલું જ આવે છે. હવે આ ટાઈમે ગેસની ફ્લેમ બંધ કરી ઉપરથી 1 ચમચી બટર અને થોડાક ફ્રેશ લીલા ધાણા નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં આપણું સુરતનું ફેમસ ચીઝ પનીર ગોટાળા બનીને બિલકુલ તૈયાર છે. આને હમણાં સાઈડ પર મૂકીશું અને એક તવો લઈ તેમાં અડધી ચમચી જેટલું બટર નાખીશું. પછી 1/4 ટેબલસ્પૂન જેટલો ગરમ મસાલો અને 1/4 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું નાખી પાઉંને શેકી લઈશું. આ સબ્જીને તમે પાઉં સાથે અથવા તો પેપર ઢોસા સાથે સર્વ કરી શકો છો. આ રીતે પાઉં શેકીને સર્વ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો અહીં
અહીં તમે જોઈ શકો છો આપણા પાઉં પણ સરસ શેકાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે ગરમા ગરમ ચીઝ પનીર ગોટાળાને પાઉં સાથે સર્વ કરીશું. તો હવે ગરમા ગરમ ચીઝ પનીર ગોટાળાને આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું. આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. ઉપરથી થોડુંક ચીઝ અને થોડાક પનીરને છીણીને ગાર્નિશિંગ કરી લઈશું. તો તમે આ રીતે ઘરે સુરતનો ફેમસ ચીઝ પનીર ગોટાળો જરૂરથી બનાવજો. તમારા ઘરમાં નાનાથી લઈને મોટાને ખૂબ જ પસંદ આવશે. અને આજની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો. આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.